ખેડૂત નેતા રાકેશ ટિકેત ગુજરાતના પ્રવાસે છે ત્યારે તેઓ બનાસકાંઠાના ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે ખેડૂતોને મળશે જેને લઈને આજે કિસાન મોરચાના આગેવાનો દ્વારા ધાનેરા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી। કેન્દ્ર સરકારે ખેડૂત વિરોધી ત્રણ કૃષિ કાયદા પસાર કરી ખેડૂતોને ખતમ કરવાનું કામ કર્યું છે તેવા આરોપો સાથે સંયુક્ત કિસાન મોરચા દ્વારા 130 દિવસ કરતાં વધુ સમયથી દિલ્હી ખાતે આંદોલન ચાલી રહ્યું છે। ત્યારે ખેડૂત નેતા રાકેશ ટિકેત ગુજરાત પ્રવાસે છે તેને લઈ ધાનેરા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવ્યું હતું। આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ખેડૂત આંદોલનના પ્રમુખ વીરમાભાઈ કાકે સમગ્ર કાર્યક્રમની રૂપરેખા જણાવી હતી, જેમાં રાકેશ ટિકેત રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરશે તે દરમિયાન ગુજરાતના ખેડૂત નેતા પાલ આંબલિયાના નેતૃત્વમાં 200-300 ટ્રેક્ટરના કાફલા સાથે તેઓનું સ્વાગત કરવામાં આવશે। તો આ તરફ રાકેશ ટિકેત ટ્રેન મારફતે આબુ રોડ પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓ રાજસ્થાન છાપરી બોર્ડરથી ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો। આજથી 2 દિવસની ગુજરાતની મુલાકાતે આવેલા ખેડૂત આગેવાનો સહિત રાકેશ ટિકેતે સૌ પ્રથમ અંબાજી મંદિરમાં શીશ ઝુકાવ્યું હતું અને મા જગદંબાના આશીર્વાદ લીધા હતા। ત્યારબાદ ગુજરાતમાં ખેડૂત આંદોલનનો શંખનાદ કર્યો હતો। આ પ્રવાસમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તેમજ કિસાન આગેવાનો પણ જોડાયા હતા। અંબાજી માતાના દર્શન કરી મા જગદંબાના આશીર્વાદ લઈ અને ત્યાંથી ગુજરાતમાં આંદોલનની શરૂઆત કરશે। અંબાજી ખાતે ગુજરાત રાજ્યના તમામ સંગઠનો, જે ખેડૂતો લક્ષી કામ કર્યા છે, સંગઠનોના આગેવાનો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહેવાના છે અને ત્યાં પણ એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવશે। ત્યારબાદ રાકેશ ટિકેતજી, શંકરસિંહ બાપુ સાથે મળી અને પાલનપુર આવવા તરફ નીકળશે। રસ્તામાં જલોત્રા દાંતા પણ ત્યાંનું ભવ્ય સ્વાગત થશે। પાલનપુર ખાતે ધનિયાળા ચોકડી પાસે જે બટાકાના ભાવ નથી તો ખેડૂતો બટાકા લઈ અને એમને અર્પણ કરવાના છે અને એક સંદેશો આપશે કે આ બટાકા આપણા માનનીય વડાપ્રધાનશ્રીને અર્પણ કરો।